ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સેમ 2 યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપના મિનિંગ્સ, એમસીક્યુઝ અને ક્વેશ્ચન આન્સર જોઈએ. એંગલ ANGLE એંગલ એટલે ખૂણો, હાઉસ ફ્લાય માખી, નાસ્તી પેટ્સ ત્રાસદાયક જીવાત, બાઇટ એટલે ડંખ, સોલ્યુશન ઉકેલ, ફોલ્ડ એટલે વાળવું, સ્વોર્મ એટલે ઝુંડ અથવા ટોળું, વિક્ટીમ એટલે શિકાર, ઇફેક્ટિવ અસરકારક, ટ્રેપ પ્રાણી પકડવાનું પાંજરું, અપસાઇડ ડાઉન ઉલટું, વેટ એટલે ભીનું, ઓક્યુપેશન ધંધો વ્યવસાય, કેપિટલ એટલે રાજધાની, પિલર સ્તંભ થાંભલો, ફેસિસ એટલે કે વિકાસનો તબક્કો, કોરિડોર એટલે રસ્તો, ટર્મિનસ એટલે રેલવેનું અંતિમ સ્ટેશન અને ઇલેવેટેડ એટલે ઊંચો માર્ગ. ફરીથી એકવાર જોઈ લઈએ આપણે. એંગલ એટલે ખૂણો, હાઉસ ફ્લાય માખી, નાસ્તી પેટ્સ એટલે ત્રાસદાયક જીવાત, બાઇટ ડંખ, સોલ્યુશન એટલે ઉકેલ, ફોલ્ડ વાળવું, સ્વોર્મ એટલે ઝુંડ અથવા ટોળું, વિક્ટીમ શિકાર, ઇફેક્ટિવ અસરકારક, ટ્રેપ એટલે પ્રાણી પકડવાનું પાંજરું, અપસાઇડ ડાઉન એટલે ઉલટું, વેટ એટલે ભીનું, ઓક્યુપેશન એટલે ધંધો વ્યવસાય, કેપિટલ એટલે રાજધાની અને પિલર એટલે સ્તંભ અથવા થાંભલો. ફેસિસ એટલે વિકાસનો તબક્કો, કોરિડોર એટલે રસ્તો, ટર્મિનસ એટલે રેલવેનું અંતિમ સ્ટેશન અને ઇલેવેટેડ એટલે ઊંચો માર્ગ. હવે આપણે ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન જોઈએ. ખાલજગા ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. બરાબર. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ખાલજગા ઇઝ ધ લાર્જેસ્ટ બિઝનેસ સેન્ટર. અહેમદાબાદ. અહેમદાબાદ ઇઝ ધ લાર્જેસ્ટ બિઝનેસ સેન્ટર. અહેમદાબાદ ઇઝ ધ લાર્જેસ્ટ બિઝનેસ સેન્ટર. હાઉ મેની લાઇન્સ વિલ ધેર બી ઇન ધ ફર્સ્ટ ફેઝ ઓફ મેગા. એટલે મેગાની જે ફર્સ્ટ ફેઝ છે, પહેલો જે તબક્કો છે, એની અંદર કેટલી લાઇન પડે છે? તો કે 3 લાઇન પડે છે. હાઉ મેની લાઇન્સ વિલ ધેર બી ઇન ધ ફર્સ્ટ ફેઝ ઓફ મેગા? ઇટ્સ 3. બરાબર. મેગા ઇઝ ધ નેમ ઓફ ખાલી જગ્યા. શું છે મેગા? કોનું નામ છે? તો કે રેલવે પ્રોજેક્ટનું નામ છે. શેનું નામ છે બાળકો? મેગા ઇઝ ધ નેમ ઓફ રેલવે પ્રોજેક્ટ. ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર ઓફ મેગા વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. ઇસ્ટ વેસ્ટ કોરિડોર છે ને, તે ક્યાંથી શરૂ થાય છે? તો કાલુપુરથી શરૂ થાય છે. એટલે ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર ઓફ મેગા વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. ખાલજગા વિલ બી ધ લાસ્ટ સ્ટેશન ઓફ ઇસ્ટ વેસ્ટ કોરિડોર. એ યાદ રાખજો. ઇસ્ટ વેસ્ટ કોરિડોરનું લાસ્ટ સ્ટેશન કયું છે? તો થાલટેજ ક્રોસિંગ. કયું છે બાળકો? થાલટેજ ક્રોસિંગ. મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ બી રનિંગ ઓન ઇલેવેટેડ ટ્રેક્સ. બરાબર ને? ઇલેવેટેડ ટ્રેક્સ એટલે તમને ખબર છે ને, જે પિલર ઉપર અને બ્રિજ ઉપર બનાવવામાં આવે છે ને, તેને ઇલેવેટેડ ટ્રેક્સ કહેવાય છે. એટલે મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ બી રનિંગ ઓન ઇલેવેટેડ ટ્રેક્સ. ઓકે. ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ સ્માર્ટ કાર. સ્માર્ટ કાર સાથે એ લોકોએ ટ્રાવેલ કરવાનું છે, ટિકિટનો ઉપયોગ કરવાનો નથી. ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ સ્માર્ટ કાર. ધ વર્ડ ટર્મિનસ મીન્સ ડેશ. ટર્મિનસનો મિનિંગ શું થાય છે? તો કે ધ લાસ્ટ સ્ટેશન. ટર્મિનસનો મિનિંગ શું થાય છે બાળકો? ધ લાસ્ટ સ્ટેશન. હાઉ મેની પીપલ ટ્રાવેલ બિટવીન અહેમદાબાદ એન્ડ ગાંધીનગર એવરી ડે? તો શું આવશે? 50,000. હાઉ મેની? 50,000. હાઉ મેની પીપલ ટ્રાવેલ બિટવીન અહેમદાબાદ એન્ડ ગાંધીનગર એવરી ડે? 50,000. બરાબર. ચલો ફરીથી વખત આપણે જોઈ લઈએ એમસીક્યુ. ખાલજગા ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ગાંધીનગર. અહેમદાબાદ ઇઝ ધ લાર્જેસ્ટ બિઝનેસ સેન્ટર. હાઉ મેની લાઇન્સ વિલ ધેર બી ઇન ધ ફર્સ્ટ ફેઝ ઓફ મેગા? 3 લાઇન્સ. બરાબર. મેગા ઇઝ ધ નેમ ઓફ ડેશ. તો મેગા ઇઝ ધ નેમ ઓફ રેલવે પ્રોજેક્ટ. શેનું નામ છે? તો કે રેલવે પ્રોજેક્ટનું નામ છે. ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર ઓફ મેગા વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. થાલટેજ ક્રોસિંગ વિલ બી ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર. ઇસ્ટ વેસ્ટ કોરિડોરનું જે છેલ્લું સ્ટેશન છે તે કયું છે? થાલટેજ. મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ બી રનિંગ ઓન ઇલેવેટેડ ટ્રેક્સ. ઓકે. Travelers will travel in a mega trains with a smart card, and the word terminus means the last station. How many people travel between Ahmedabad and Gandhinagar every day? બરાબર. How many people? It is 50,000 people. How many people? 50,000 people travel between Ahmedabad and Gandhinagar every day. ચાલો હવે આપણે જોઈએ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. How many lines will be in the first phase of mega? Name them. There will be 3 lines in the first phase of mega. બરાબર. North South corridor, East West corridor,
એન્ડ અંડરગ્રાઉન્ડ કોરિડોર. મેં તમને સમજાવ્યું છે. નોર્થ સાઉથ કોરિડોર જવા વચ્ચેનો માર્ગ છે, ઇસ્ટ વેસ્ટનો માર્ગ છે અને અંડરગ્રાઉન્ડનો માર્ગ છે. બરાબર. એટલે હાઉ મેની લાઇન્સ? તો ધેર વિલ બી 3 લાઇન્સ. હાઉ મેની લાઇન્સ વિલ બી? There will be 3 lines in the first phase of MEGA. North-South corridor, East-West corridor and underground corridor. Why do we need a good transport facility? શા માટે આપણને good transport facility ની જરૂર પડે છે? We need a good transport facility because every day about 50,000 people travel between Ahmedabad and Gandhinagar. અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચે જ રોજ 50,000 people લોકો શું કરે છે? ટ્રાન્સપોર્ટ થાય છે. એટલે મીન્સ કે રોજ એ લોકો શું કરે છે? ટ્રાવેલ કરે છે. યસ, વી નીડ અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી બિકોઝ એવરી ડે અબાઉટ 50,000 પીપલ ટ્રાવેલ કરે છે બિટવીન અમદાવાદ એન્ડ ગાંધીનગર. ઓકે, ફરીથી બાળકો, વાય ડુ વી નીડ અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી? શા માટે આપણને ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટીની જરૂર છે? બિકોઝ વી નીડ અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી બિકોઝ એવરી ડે અબાઉટ 50,000 પીપલ ટ્રાવેલ બિટવીન અમદાવાદ એન્ડ ગાંધીનગર. વોટ ડઝ ઇલેવેટેડ રૂટ મીન? હવે ઇલેવેટેડનો મિનિંગ શું થાય છે? ધ ઇલેવેટેડ રૂટ વિલ બી ઓન પિલર્સ એન્ડ ઓવરબ્રિજીસ. ઓવરબ્રિજીસ અને પિલર્સ ઉપર જે રૂટ બને છે ને તેને ઇલેવેટેડ રૂટ કહેવાય છે. સો નાઉ ક્લિયર? વોટ ડઝ ઇલેવેટેડ રૂટ મીન? ધ ઇલેવેટેડ રૂટ will be on pillars and overbridges. Right, 3 specialities of mega trains. Mega trains નું સ્પેશિયાલિટી શું છે? It will have smart car facility. બરાબર ને? વિધાઉટ ટિકિટ, આપણે ટિકિટ વગર જવાનું. We need a smart car. આપણને સ્માર્ટ કાર જોઈએ છે એટલે it will have smart car facility. Trains will run without drivers. બરાબર, ટ્રેન્સ ડ્રાઈવર્સ વગર ચાલે છે. એન્ડ ઓલ મેટ્રો કાર્સ વિલ બી એર કન્ડિશન. અને બધા ટ્રેનની અંદર શું છે? તો કે એર કન્ડિશન છે. ધીસ ઇઝ ધ 3 સ્પેશિયાલિટીઝ ઓફ મેગા ટ્રેન્સ. બરાબર, ફરીથી રાઈટ, 3 સ્પેશિયાલિટીઝ ઓફ મેગા ટ્રેન્સ. ઇટ વિલ હેવ સ્માર્ટ કાર ફેસિલિટી, ટ્રેન્સ વિલ રન વિધાઉટ ડ્રાઈવર્સ, ઓલ મેટ્રો કાર્સ વિલ બી એર કન્ડિશન. વિચ કોરિડોર વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર? આશ્રમ રોડ ટુ ગાંધીનગર કયો કોરિડોર હોય છે? તો ઓફકોર્સ ધ નોર્થ સાઉથ કોરિડોર. ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ, બરાબર, વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર. ફરીથી, વિચ કોરિડોર વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર? ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ આશ્રમ રોડ ટુ ગાંધીનગર. ફ્રોમ વેર વિલ હેવ નોર્થ સાઉથ કોરિડોર સ્ટાર્ટ? ક્યાંથી ચાલુ થાય છે? ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ સ્ટાર્ટ ફ્રોમ APMC વાસના. બરાબર, ક્યાંથી ચાલુ થાય છે? ફ્રોમ વેર એટલે ક્યાંથી? બરાબર, વિલ ધ નોર્થ સાઉથ કોરિડોર સ્ટાર્ટ? ધ નોર્થ સાઉથ કોરિડોર વિલ સ્ટાર્ટ ફ્રોમ APMC વાસના. બરાબર, ચાલો ફરી વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ મેગા? તો ફૂલ ફોર્મ ઓફ મેગા ઇઝ મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. બરાબર, M ફોર મેટ્રો લિંક, E ફોર એક્સપ્રેસ, G ફોર ગાંધીનગર એન્ડ A ફોર અમદાવાદ. એટલે ધ ફૂલ ફોર્મ ઓફ મેગા ઇઝ મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. વિચ ઇઝ ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર? થાલટેજ ક્રોસિંગ. બરાબર, આપણે MCQમાં પણ જોયું. થાલટેજ ક્રોસિંગ વિલ બી ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર. વિચ ઇઝ ધ લાસ્ટ સ્ટેશન ઓફ ધ ઇસ્ટ વેસ્ટ કોરિડોર? થાલટેજ ક્રોસિંગ will be the last station of the east west corridor. What will be the maximum speed of the train? ટ્રેનની મેક્સિમમ સ્પીડ કઈ છે? The maximum speed of the trains will be 110 km/h. બરાબર, the maximum speed of the trains will be 110 km/h. What has the government of Gujarat planned? The government of Gujarat has planned a new railway project. બરાબર ને? શું એ લોકોનો પ્લાન શું હતો? કે નવો રેલવે પ્રોજેક્ટ આપણે બનાવીએ. ઓકે, સમજ પડીને બાળકો? ક્વેશ્ચન આન્સર, MCQ, મિનિંગ્સ બધા તમારે નોટબુકમાં લખવાના છે. બરાબર, ચાલો હવે આપણે જોઈએ ટ્રુ ઓર ફોલ્સ. ધ મેગા ટ્રેન્સ વિલ રન વિધાઉટ ડ્રાઈવર? યસ, એટલે ટ્રુ. ઓકે, યુઝ સીઝર ટુ કટ ધ ફૂડ આઇટમ્સ? ફૂડ આઇટમ્સ કાપવા માટે આપણે સીઝરનો ઉપયોગ કરીએ છીએ? ના, એટલે ફોલ્સ. ધ કોસ્ટ ફોર ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ 1,200 crores? યસ, true. The total length of all the 3 lines will be 56 km? False. બરાબર, the total length of all the 3 lines will be 56 km? False. Most of the metro route will run on underground route? False. બરાબર, અંડરગ્રાઉન્ડ રૂટ નથી. બરાબર ને? સમજ પડીને બાળકો? શું કહે છે? The mega trains will run without driver? True. Use scissor to cut the food items? False. The cost for this project is about 1,200 crores? True. The total length of all the 3 lines will be
56 કિલોમીટર ફોલ્સ એન્ડ મોસ્ટ ઓફ ધ મેટ્રો રૂટ વિલ રન ઓન અંડરગ્રાઉન્ડ રૂટ. શું આવશે? ફોલ્સ. બરાબર. બાળકો આજે આપણે શું જોયું? તો કે આજે આપણે સ્ટેપ બાય સ્ટેપના સ્ટેપ બાય સ્ટેપ લેસનના મિનિંગ્સ, MCQs, ત્યાર પછી આપણે ક્વેશ્ચન આન્સર જોયા છે અને ત્યાર પછી આપણે જોયા છે ટ્રુ ઓર ફોલ્સ. બાળકો એ બધું તમારે નોટબુકમાં લખવાનું રહેશે. બરાબર. થેન્ક યુ.